હવે ધીમે ધીમે બસ થોડા ગણતરીના દિવસોમાં મસ્ત મજાની ગુલાબી ઠંડીની શરૂઆત થઈ જશે. શિયાળાની જે ઋતુ છે ધીમે ધીમે હવે નોક નોક કરવા આવશે અને એમાં ઘણી બધી એવી પ્રોબ્લેમ છે જે ક્રિએટ થશે. આજે તમને હું એમાં તમે જે પેટ્રોલિયમ જેલીનો યુઝ કરતા હોવ છો એ પેટ્રોલિયમ જેલીના મોઈશ્ચરાઇઝરના સિવાય પણ ઘણા બધા ફાયદા છે. એક નાનકડી એવી પેટ્રોલિયમ જેલીની જે ડબ્બી જે છે એમાં એટલો બધો ખજાનો છુપાયેલો છે, એટલી બધી પ્રોબ્લેમના સોલ્યુશન્સ છે, એ વિશે હું તમારી સાથે શેર કરીશ. gujarati.com પર આપ સૌનું સ્વાગત છે. પેટ્રોલિયમ જેલીના ફાયદા વિશે જાણવાનું છે. તો સૌથી પહેલો ફાયદો, જો તમારા ઘરમાં નાનું બાળક હોય અને એને તમે ડાયપર્સ પહેરાવતા હોય તો એ બધી મમ્મી પપ્પાને ખબર તો હશે જ કે ડાયપરના કારણે ઘણીવાર ડાયપર રેશિસ પણ થાય છે અને ત્યારે એ લોકો ખૂબ જ ચિંતામાં મુકાઈ જાય છે કે ભાઈ આ રેશિસ કેવી રીતે દૂર કરવા, કારણ કે બચ્ચું જે હોય છે બોલી પણ નથી શકતું હતું અને કોન્સ્ટન્ટ રડ્યા કરે છે કારણ કે એને બર્નિંગ થતું હોય છે. તો આ બર્નિંગ, ડાયપર રેશિસની જે બર્નિંગ છે એમાં આ પેટ્રોલિયમ જેલી ખૂબ જ બેનિફિશિયલ સાબિત થાય છે. તમારે એનું જે ડાયપર કાઢી એ ભાગ સ્વચ્છ કરી થોડું પેટ્રોલિયમ જેલી તે અપ્લાય કરી દેવાનું છે અને થોડીક વાર એ ભાગ તમે ખુલ્લો રાખો કારણ કે એર સર્ક્યુલેશન પણ બચ્ચાને મળવું ખૂબ જ જરૂરી છે. બીજો ફાયદો કે ઘણીવાર આપણે ગરબા રમ્યા હોય કે પછી ઠંડીના કારણે આપણી જે એડી હોય છે એ ફાટી જતી હોય છે અને વાઢિયા પડી જતા હોય છે. એકદમ ચોખ્ખી ભાષામાં કહીએ તો વાઢિયા પડી જાય છે અને આ વાઢિયા તમારે એના માટે તમે પેડિક્યોરનો સહારો લેતા હો છો. નો ડાઉટ એ તો તમે બ્યુટી ટ્રીટમેન્ટ તો કરાવી શકો છો પણ ઘરે જ રિપેર કરવાનું છે તો એમાં તમે રાત્રે સૂતી વખતે મસ્ત ચોખ્ખા પાણીથી પગ ધોઈ લેવાના છે અને ત્યાં પેટ્રોલિયમ જેલી અપ્લાય કરીને સોક્સ પહેરી લેવાના છે, ઓવરનાઇટ રહેવા દેવાના છે. તમે બીજા દિવસે સવારે ઉઠશો ને તો ઓલમોસ્ટ 80% જેટલો ફાયદો તો તમને ચોક્કસથી મળવાનો છે. પછી એનો ત્રીજો ફાયદો એ છે કે ઘણીવાર આપણા હેર છે બહુ જ ડ્રાય થઈ જતા હોય છે અને શિયાળામાં તો ખાસ થાય છે, તો આ પેટ્રોલિયમ જેલી જે છે એ તમે વાળમાં પણ લગાડી શકો છો. શું કરવાનું છે તો પેટ્રોલિયમ જેલી તમારા જે વાળ જે હોય છે તમારે એને અંદર સ્કેલ્પમાં નથી લગાવવાનું, તમારે જે વાળ જે હોય છે એમાં તમે હળવા હાથે થોડા થોડા લગાવી શકો છો, વાળ બાંધી દેવાના છે અને સવારે શેમ્પુ કરી દેવાનું છે. ત્યારબાદ એનો બીજો ફાયદો એ છે ઘણીવાર ક્યાંક કટ વાગી ગયા હોય અથવા આપણને પણ રેશિસ પડી જતા હોય અથવા ક્યાંક પડી ગયા હોય કે કંઈક ઘસાઈ ગયું હોય તો આપણને પણ ત્યાં રેશિસના કારણે બળતરા થતી હોય છે, તો આવી જગ્યાએ પણ તમે પેટ્રોલિયમ જેલી લગાવી શકો છો. એનાથી પણ ખૂબ જ જલ્દી રિકવરી આવશે ને જે સ્કિન જે છે એકદમ સોફ્ટ બની જશે. આ સાથે જો તમારા લિપ્સ જે છે એ ડ્રાય થઈ ગયા હોય અથવા હોઠ ફાટી ગયા હોય ત્યાં પણ તમે રાત્રે સૂતા પહેલાં હોઠને સરસ ચોખ્ખા પાણીથી ધોઈ અને પેટ્રોલિયમ જેલી સહેજ લગાવી દેશો તો તમારા હોઠ પણ એકદમ સોફ્ટ અને મુલાયમ થઈ જશે. અને બીજી એક એવી સમસ્યા જે તમે આ પેટ્રોલિયમ જેલીથી ટ્રીટ કરી શકો છો એ છે કે ઘણીવાર તમને ડબલ મોઢાવાળા વાળ થઈ જતા હોય છે, મતલબ તમારા જે વાળ છે એમાં સ્પ્લિટેન્ડ્સ આવી જતું હોય છે, તો આ સ્પ્લિટેન્ડ્સ દૂર કરવા પણ તમે પેટ્રોલિયમ જેલી તમારા વાળમાં અપ્લાય કરી શકો છો અને સારું રિઝલ્ટ મેળવી શકો છો. તો બસ આટલા બધા ફાયદા છે પેટ્રોલિયમ જેલી લગાવવાના, તો તમે પણ આજે અપ્લાય કરી જોજો અને પછી મને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો કે તમે આ પેટ્રોલિયમ જેલી શેમાં શેમાં યુઝ કરો છો.